Let's start the second lesson in geography, physical features of India, lesson number 2. अपने काले जो basic information about India and its location. Now, how India form an Indian physical features, यानी different types of land is available in India. We will study detail in this chapter. You have already learned earlier, yani in the previous lesson, that India is a vast country with varied landforms, varied yani different types of the landform, yani landform yani type of land, mountain che, plain che or a plateau. What kind of the terrain means type of landform, whether you are living in a mountain region or a plateau region or a plain region. Let me explain what is plain, what is plateau and what is mountain. For example, आपने जी एक के आ सी छे, तो सी लेवल थी थोड़ू जो ऊपर होए ने प्लेन के बाय, अने प्लेन थी पर हाइट माँ होए ने प्लेट्यू के बाय, प्लेट्यू एंड प्लेट्यू थी पर हाई होए अने माउंटेन के बाय, राइट? तो व्हाट काइंड ऑफ टेरेन मतलब टाइप ऑफ लैंड डू यू लिव इन. इफ यू लिव इन प्लेन then you are familiar with a vast stretch of plain land. जो तुम्हें plain में रहता हो तो ज्यादा सुधी जो ये land के भी हो सीधी हो उबड़ खाबड़ ना हो. In the contrast, यानी ये ना थी opposite. If you are living in a hilly region, then the rugged terrain. Rugged means not plain. यानी उबड़ खाबड़. Terrain with the mountain and valleys. એટલે માઉન્ટેન કોને કહેવાય? આ માઉન્ટેન કહેવાય, અને બે માઉન્ટેનની વચ્ચેની જગ્યા એને વેલી કહેવાય. આ માઉન્ટેન, આ સેકન્ડ માઉન્ટેન અને બે માઉન્ટેનની જે વચ્ચેની જગ્યા એને વેલી કહેવાય. સો ઇન ધ માઉન્ટેન રીજન ધેર ઇઝ રગ્ડ ટેરેન વિથ માઉન્ટેન એન્ડ વેલીઝ આર કોમન ફીચર્સ. ઇનફેક્ટ અવર કન્ટ્રી હેઝ પર્ટિક્યુલરલી ઓલ મેજર ફિઝિકલ ફીચર્સ ઓફ ધ અર્થ. અર્થ પર જેટલા પણ ફિઝિકલ ફીચર્સ છે એ બધા ઇન્ડિયામાં છે, લાઈક માઉન્ટેન, પ્લેન્સ, ડેઝર્ટ્સ, પ્લેટ્યુ. પ્લેટ્યુ યાની પ્લેનથી ઊંચું હોય, જેમ કે ગુજરાત એ પ્લેન નથી, એ પ્લેટ્યુ છે. પણ નોર્થન મોસ્ટ ઓફ ઇન્ડિયા ઇઝ પ્લેન રીજન, તમને બતાવું. પણ એઝ અ ફિઝિકલ ફીચર્સ ઓફ ઇન્ડિયા આ માઉન્ટેન છે. આ માઉન્ટેન એના જે આ દેખાય નોર્થન, જે ગંગા, યમુના, બ્રહ્મપુત્ર રિવરની આજુબાજુના જે એરિયા છે એ પ્લેન રીજન છે. પણ જે ટ્રાયંગ્યુલર શેપ છે ઇન્ડિયન, એને જેને પેનેન્સ્યુલર રીજન કહેવાય, આખું પ્લેટ્યુ છે. ગુજરાત પણ પ્લેટ્યુ રીજનમાં આવે, એટલે કે એ પ્લેનથી થોડું હાઈ હોય. પ્લેનથી હાઈ પ્લેટ્યુ અને પ્લેટ્યુથી બી હાઈ માઉન્ટેન, રાઈટ? યુ મસ્ટ વન્ડરિંગ હાઉ ધીસ ફિઝિકલ ફીચર્સ હેવ બીન ફોર્મ્ડ. આ અલગ અલગ ટાઈપના ફીચર્સ, માઉન્ટેન, પ્લેન અને પ્લેટ્યુ કેવી રીતે બન્યું હશે? We will learn more about the major physical features of India and how they have been formed. E kevi rite banyu? It is little bit boring, but let's start it interesting. Apne thoduk boring che, pane interesting banavano try kariye. We find different types of the rocks. Ne apne India bo badha type na rocks hoy. Hard rock, smooth rock, ena color bhi alag alag hoy jamin mathi je પથ્થર નીકળે એના અલગ અલગ કલર્સ અને ફોર્મ હોય, હાર્ડનેસ બી અલગ હોય. સમ આર વેરી હાર્ડ લાઈક માર્બલ વિચ હેઝ બીન યુઝડ ઇન મેકિંગ તાજમહેલ. કોઈ જે રોક છે બહુ હાર્ડ હોય. વેલ સમ આર વેરી સોફ્ટ લાઈક સોપ સ્ટોન. સોપ સ્ટોન એટલું બધું સોફ્ટ હોય કે જેના પાવડર કરીને ઇઝ યુઝડ એઝ અ ટેલકમ પાવડર. The color of the soil varies from one place to another because of the soil is formed out of the different types of the rock. Alag alag jagyani soil par na color bhi alag alag hoy, kanke soil always soil is formed from the rock. Moto patthar che tuti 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 ne eno denudation thai ane emathi soil formation thai. Etle ki soil no color par depend kare chhe ke kya rock mathi bani chhe. Have you ever thought about the cause of these variation?
Most of these variations are caused due to the difference in the rock mountain. India is a large landmass forming during the different geological period. India to kitli moti land che and it is formed like India ke bhi rite banyo during the different geological periods which has an influenced her relief features matlab different types of land form banya. Besides geological formation, a number of processes such as weathering itle जे मोटा मोटा रॉक है एनु वॉशिंग थे वेदरिंग कहवाय मोटा मोटा पत्थर है हवे एनु ऊपर लेयर घसाई घसाई ने नीचे जतु रहे सॉइल बनी जवी तो ये रॉकन वेदरिंग थे कहवाय वेदरिंग मैं अलग अलग फेक्टर रिस्पोन्सिबल हो वॉटर होर हो सब माइक्रो ऑर्गेनिजम्स हो तो वेदरिंग इरोजन एंड डिपोजिशन हैव क्रिएटेड एंड मॉडिफाइड दैट रिलीफ टू इट्स प्रेजेंट फॉर्म. अर्थ साइंटिस्ट जे अर्थ ने स्टडी करे अर्थ नी ऊपर नु क्रस्ट अने ए केवी रीते बन्यो एने स्टडी करे ने अर्थ साइंटिस्ट हैव अटेम्प्टेड टू एक्सप्लेन द फॉर्मेशन ऑफ फिजिकल फीचर्स विद द हेल्प ऑफ सम थ्योरीज बेस्ड ऑन द सर्टेन एविडेंस. वन सच प्लॉसिबल थियोरी कई थियरी प्लॉसिबल थियोरी इज द थियोरी ऑफ अ प्लेट टेक्टोनिक. एक वेरी फेमस अने एक्सेप्टेड थियोरी छे प्लॉसिबल थियोरी ए थियोरी बेस्ड ऑन प्लेट टेक्टोनिक एटले के प्लेट एटले के जे बहु मोटा मोटा जे जमीनना जे पीसेस हता बहु मिलियंस ऑफ इयर्स पहला तो ए मोटा मोटा लैंड मासेस ने प्लेट कहेवाय. अकॉर्डिंग टू दिस थियोरी द क्रस्ट एटले जेम के अर्थ छे આપણે એમ કહીએ કે પહેલાં અર્થ પણ આખું એક લિક્વિડ સ્ટેટ હતું ધીમે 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 એ ઠંડુ પડતું જોયું. આપણે એમ કહીએ કે મિલ્ક છે બહુ ગરમ હોય તો કેવું હોય આખું લિક્વિડ સ્ટેટમાં હોય પણ જેમ જેમ ગરમ કરેલું દૂધ ઠંડુ પડે એટલે કે ઉપર મલાઈ છે એ સોલિડ થઈ જાય એટલે કે આપણું આ અર્થ ક્રસ્ટ છે એ ઠંડુ થઈ ગયેલું છે મતલબ એ અત્યારે સોલિડ છે જેને આપણે ક્રસ્ટ કહીએ પણ હજી પણ અંદર જઈએ તો એની નીચેનું લેયર જે હજી પણ થોડું સેમી સોલિડ છે અને એની અંદર જઈએ તો બિલકુલ લિક્વિડ છે રાઈટ. So according to this theory, the earth, upper part of the earth has been formed out of the 7 major and some minor plates. એટલે કે આ અર્થની ઉપરનું જે લેયર છે જ્યાં સોઇલ છે મતલબ લેન્ડ છે એ લેન્ડને આપણે પ્લેટ કહીએ છીએ બાકી પાણી છે ને અર્થની ઉપર શું છે લેન્ડ અને વોટર બંને છે તો આપણે લેન્ડને પ્લેટ કહીએ તો કેટલી પ્લેટથી અર્થનું સરફેસ આ ક્રસ્ટ બનેલું છે 7 પ્લેટ્સ. The movement of the plate results in the building up of the stresses within the plates and the continental rock above leading to folding, faulting or a volcanic activity. સમજમાં આવ્યું એટલે આપણે એમ કહીએ કે આ જે પ્લેટ્સ છે એ જે લેન્ડ માસીસ છે એ મૂવ થતા રહે ફરતા રહે હલતા રહે પણ એને હલવા માટે પણ મિલિયન્સ ઓફ યર્સ લાગે રાઈટ. તો મુવમેન્ટ ઓફ ધીસ પ્લેટ રિઝલ્ટ ઇન ધ બિલ્ડિંગ ઓફ ધ સ્ટ્રેસીસ વિધિન ધ પ્લેટ એટલે કાં તો એકબીજાની નજીક આવે આ બંને પ્લેટ છે એકબીજાની નજીક આવે તો વિધિન ધ પ્લેટ એમાં સ્ટ્રેસ ક્રિએટ થાય એન્ડ ધ કોન્ટિનેન્ટલ રોક અબો લીડિંગ ટુ ફોલ્ટિંગ ઓર અ વોલ્ટેનિક એક્ટિવિટી. એટલે કે જો એકબીજાની નજીક આવે હવે એકબીજાની પ્લેટ એકબીજાની નજીક આવે એકબીજા જગ્યા નથી તો એકબીજા ઉપર ફોલ્ડ થઈ જાય તો એ જમીન જે એકબીજા પર આવી ગઈ તો એ તો માઉન્ટેન થઈ ગયું. સમજમાં આવે છે હું તમને સમજાવી દઉં કે આ બે પ્લેટ છે એકબીજાની નજીક આવે અને એકબીજા ઉપર જતું રહે તો તમે વિચારો કે આ જે પોર્શન છે એ તો ઉપર આવી ગયો તો ત્યાં ફોલ્ડિંગ થઈ જાય એટલે માઉન્ટેન થાય અને જો એ બે પ્લેટ એકબીજાની દૂર જાય તો વચ્ચે જગ્યા થઈ જાય તો ત્યાં શું થઈ જાય ઓશન થઈ જાય તો એને ફોલ્ટિંગ કહેવાય. અથવા તો બે પ્લેટની માર્જિન છે ત્યાં જ વોલ્કેનો ઇરપ્ટ થાય તો પણ વચ્ચે જગ્યા થઈ જાય એટલે કે વોલ્કેનિક એક્ટિવિટી. એટલે કે ડિફરન્ટ લેન્ડ ફોર્મ્સ કેમ થયા માઉન્ટેન કેમ થયું ઓશન કેવી રીતે ક્રિએટ થયા અથવા બે પ્લેટ છે બે લેન્ડ માસ છે એકબીજાથી દૂર કેવી રીતે ગઈ ઇઝ બિકોઝ ઓફ અ ફોલ્ટિંગ ઓર અ વોલ્કેનિક એક્ટિવિટી. બ્રોડલી ધીસ પ્લેટ મુવમેન્ટ આર ક્લાસિફાઈડ ઇન્ટુ થ્રી ટાઈપ્સમાં આ પ્લેટ છે એ થ્રી ટાઈપ્સથી મૂવ થાય.
ફોર એક્ઝામ્પલ બે પ્લેટ એકબીજાની નજીક આવે તો એક પ્લેટની ઉપર બીજી પ્લેટ જઈએ તો એ થોડું હાઈ થઈ જાય તો આપણે એને માઉન્ટેન ક્રિએટ થયું એવું કહેવાય. અથવા તો બે પ્લેટ એકબીજાથી દૂર જાય એને ડાયવર્જન્ટ બાઉન્ડ્રીઝ અથવા ડાયવર્જિંગ પ્લેટ કહેવાય તો એની વચ્ચે જે જગ્યા થાય ત્યાં ઓશન થઈ જાય એને ફિશર્સ કહેવાય. ફિશર્સ એટલે ખાંચ થઈ જાય, ઓશન્સ થઈ જાય. હવે આ તમે પ્લેટ છે નાની ના સમજો ભાઈ, આખા આખા કોન્ટિનેન્ટની વાત છે. આ પ્લેટ એટલે એક કોન્ટિનેન્ટ સમજો. અથવા તો એકબીજાની નજીક બી નથી આવતી, કન્વર્જિંગ પ્લેટ બી નથી અને ડાયવર્જિંગ પ્લેટ બી નથી, ખાલી એ સ્લાઇડ થાય છે, મૂવ થાય છે. તો એની બાઉન્ડ્રીઝ ખાલી ચેન્જ થાય તો એને ટ્રાન્સફોર્મ બાઉન્ડ્રીઝ. યાની ટોટલ થ્રી ટાઈપ્સ ઓફ ધ મૂવમેન્ટ ઓફ ધ પ્લેટ: કન્વર્જિંગ, ડાયવર્જિંગ ઓર ટ્રાન્સફોર્મ બાઉન્ડ્રીઝ. રાઈટ? બ્રોડલી ધીસ પ્લેટ મૂવમેન્ટ આર ક્લાસિફાઈડ ઇન્ટુ થ્રી પાર્ટ. વાઇલ સમ પ્લેટ કમ્સ ટુવર્ડ્સ ઈચ અધર એન્ડ ફોર્મ કન્વર્જન્ટ બાઉન્ડ્રીઝ. કન્વર્જ થઈ જાય એટલે મિક્સ થઈ જાય, બંનેની બાઉન્ડ્રી મિક્સ થઈ જાય અને એકબીજાની નજીક આવે. સમ પ્લેટ્સ મૂવ અવે ફ્રોમ ઈચ અધર એન્ડ ફોર્મ ડાયવર્જન્ટ બાઉન્ડ્રીઝ. એટલે એકબીજાની નજીક આવે તો કન્વર્જન્ટ બાઉન્ડ્રીઝ, એકબીજાથી દૂર જાય તો ડાયવર્જન્ટ બાઉન્ડ્રીઝ. એટલે ડાયવર્જન્ટ એટલે એકબીજાથી દૂર જવું. એન્ડ સમ પ્લેટ મૂવ અવે ફ્રોમ ઈચ અધર એન્ડ ફોર્મ ડાયવર્જન્ટ બાઉન્ડ્રીઝ. ઇન ધ ઇવેન્ટ ઓફ ટુ પ્લેટ્સ કમ્બાઇનિંગ ટુગેધર, જ્યારે બે પ્લેટ એકબીજાની નજીક આવે ને કમ્બાઈન થઈ જાય, દે હેવ આઈધર કોલોઇડ, કાં તો એકબીજા સાથે કોલોઇડ થાય, ક્રમ્બલ થઈ જાય, એટલે કે એના નાના નાના પીસીસ થઈ જાય. અને એ પીસીસ શું થઈ જાય? એના જે પીસીસ છે મે બી સ્લાઇડ અંડર ધ અધર. એટલે કે એ જે સ્લાઇડ થઈ જાય એ અંડર ધ અધર, એના પીસીસ છે બીજી સાઈડ, હવે આના આ જોરથી એકબીજા સાથે અથડાય. એટલે સપોઝ સમજો કે આ જે છે એના પીસીસ થઈ જાય અને એના પીસીસ બીજી જગ્યાએ સ્પ્રેડ થઈ જાય, એટલે માઉન્ટેન થઈ ગયો ને. અહીં આગળ જે પીસીસ છે એકબીજા સાથે બીજી સાઈડ છે સ્પ્રેડ થઈ જાય. તો આ તો બહુ મોટો કોન્ટિનેન્ટ છે ભાઈ, આ તો બહુ નાના એક્ઝામ્પલથી તમને એક્સપ્લેન કરેલું છે. એટ ધ ટાઈમ દે મે ઓલ્સો મૂવ હોરિઝોન્ટલી પાસ્ટ ઈચ અધર એન્ડ ફોર્મ ટ્રાન્સફોર્મ બાઉન્ડ્રી. કાં તો એકબીજાથી આમ પાસ જ થાય તો એને ટ્રાન્સફોર્મ બાઉન્ડ્રી કહેવાય. ધ મુમેન્ટ ઓફ ધીસ પ્લેટ હેવ ચેન્જ ધ પોઝિશન એન્ડ સાઇઝ ઓફ ધ કોન્ટિનેન્ટ ઓવર મિલિયન્સ ઓફ યર્સ. એટલે ખાલી એ ટ્રાન્સફોર્મ બાઉન્ડ્રી થાય તો એની બાઉન્ડ્રીઝ ચેન્જ થાય, એનો શેપ અને પોઝિશન ચેન્જ થાય, પણ એને ચેન્જ થવા માટે મિલિયન્સ ઓફ યર્સ લાગે. સચ મુમેન્ટ હેવ ઓલ્સો ઇન્ફ્લુએન્સ ધ ઇવોલ્યુશન ઓફ ધ પ્રેઝન્ટ લેન્ડફોર્મ ફીચર્સ ઓફ ધ ઇન્ડિયા. એટલે કે આ બધી મુવમેન્ટને લીધે અત્યારે ઇન્ડિયાનું જે પ્રેઝન્ટ ફીચર્સ છે, ક્યાં માઉન્ટેન, ક્યાં પ્લેટ્યુ, પ્લેન, ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ મુવમેન્ટ ઓફ ધ ડિફરન્ટ ડિફરન્ટ પ્લેટ્સ. ડુ યુ નો મોસ્ટ વોલ્કેનિક એન્ડ અર્થક્વેક ઇન ધ વર્લ્ડ આર લોકેટેડ એટ ધ પ્લેટ માર્જિન. એટલે કે આ બે પ્લેટ છે એના માર્જિન છે ત્યાંથી જ વોલ્કેનિક ઇરપ્શન થાય અથવા તો અર્થક્વેક થાય. એન્ડ બટ સમ ટાઈમ ડુ અકર વિધિન ધ પ્લેટ્સ. અને કોકોક જ વખત પ્લેટની અંદરથી વોલ્કેનિક નીકળે, પણ મોસ્ટ ઓફ વોલ્કેનિક ક્યાં નીકળે? બંને પ્લેટની બોર્ડરમાંથી, માર્જિનમાંથી. હવે આપણે ઇન્ડિયાની વાત કરીએ. ધ ઓલ્ડેસ્ટ લેન્ડમાસ પેનિન્સ્યુલર પાર્ટ was a part of a Gondwana land. એટલે કે ઇન્ડિયાનો જે પેનિન્સ્યુલર પાર્ટ છે એ કોનો? ઇન્ડિયાનો જે સાઉથ પાર્ટ છે એ કોનો પાર્ટ હતો? ઇન્ડિયન સદર્ન પાર્ટ, જે ઇન્ડિયાનો સાઉથ મોસ્ટ પાર્ટ છે. આટલી લેન્ડ છે, એ બહુ જૂની લેન્ડ જેને Gondwana land કહેવાય એનો પાર્ટ છે. પણ ઇન્ડિયાનો જે ઉપરનો ભાગ છે એ નવો બનેલો છે, એને ન્યૂ ફોલ્ડ માઉન્ટેન કહેવાય. એટલે કે આ ઇન્ડિયાનો જે સાઉથનો પાર્ટ છે એ કઈ લેન્ડનો પાર્ટ હતો પહેલા? મિલિયન્સ ઓફ યર્સ પહેલા Gondwana land. ધ Gondwana land ઇન્ક્લુડ, હવે Gondwana land છે એ શું શું ઇન્ક્લુડ કરતું હતું એ તમને સમજાવું. Gondwana landમાં ઇન્ડિયાનો જે સાઉથ પાર્ટ છે એ આફ્રિકા, સાઉથ અમેરિકા એન્ડ ઓસ્ટ્રેલિયા, આ બધું ભેગું હતું પહેલા. આ ત્રણે ત્રણ હું જે બતાવું એ એક જ લેન્ડ હતી, રાઈટ? સદર્ન પાર્ટ ઓફ ઇન્ડિયા, આફ્રિકા, સાઉથ અમેરિકા એન્ડ ઓસ્ટ્રેલિયા, એ એક પ્લેટમાં હતી, જેને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ કહેવાય. કઈ? જો તમને આ બાઉન્ડ્રીથી બતાવ્યું છે, દેખાય છે? આ બાઉન્ડ્રીથી બતાવ્યું છે.
એને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પાર્ટ એટલે કે ઇન્ડિયાનો જે સાઉથ પાર્ટ છે જે પેનિન્સ્યુલર પાર્ટ છે વિસ અ પાર્ટ ઓફ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા સાઉથ આફ્રિકા એન્ડ સાઉથ અમેરિકા એન્ડ એન્ટાર્કટિકા હા એન્ટાર્કટિકા પણ ઇઝ વન સિંગલ લેન્ડમાસ એક જ લેન્ડમાસ હતો ધ કન્વેશનલ કરંટ સ્પ્લિટ હવે એની અંદરથી નીચેની અર્થમાંથી કન્વેક્શનલ કરંટ આવ્યો સમજમાં આવે છે અર્થમાંથી હવે હું એમ કહું કે આ એક જ લેન્ડમાસ હતું બહુ મોટું લેન્ડમાસ આ અર્થ છે આ બહુ મોટું લેન્ડમાસ છે પણ ઇન્ડિયાની અર્થની અંદર હજી પણ અહીંયા તો શું છે બહુ ગરમ છે લિક્વિડ આ ઠંડુ થઈ ગયું છે અર્થ ક્રસ્ટ છે એ સોલિડ થઈ ગયું છે પણ અર્થની અંદર જઈએ તો એ તો બહુ હજી ગરમ છે એટલે કે એની જે હીટ છે એ બહાર આવે અને આ જે બહુ મોટું લેન્ડમાસ હતું એના નાના નાના પીસીસ કરી નાખ્યા જેને આપણે વોલ્કેનો બી કહી શકીએ ધ કન્વેક્શનલ કરંટ સ્પ્લિટ ધ ક્રસ્ટ ઇન્ટુ નંબર ઓફ સ્પીસીસ દસ લીડિંગ ટુ ધ ડ્રિફ્ટિંગ ઓફ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ આફ્ટર બીંગ સેપરેટેડ ફ્રોમ ધ ગોડવાના લેન્ડ એટલે કે પહેલા જે લેન્ડ હતી જેમાં આ બધાનું મિક્સચર હતું ઓસ્ટ્રેલિયા સાઉથ આફ્રિકા સાઉથ અમેરિકા અને એન્ટાર્કટિકા એ આખાના મિક્સચરને ગોડવાના લેન્ડ કહેવાય હવે ગોડવાના લેન્ડ પણ સ્પ્લિટ થઈ ગઈ અને જે બની એને કઈ લેન્ડ કહેવાય ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ એટલે પહેલા ઇન્ડિયા આફ્રિકા સાઉથ અમેરિકા અને ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા એ બધું એક જ પ્લેટ હતું જેને ગોડવાના લેન્ડ કહેવાય પણ બીકોઝ ઓફ ધ કરંટ કયો કરંટ કન્વેક્શનલ કરંટ સ્પ્લિટ ધ ગોડવાના લેન્ડ ઇન્ટુ પીસીસ તો હવે કયા પીસીસ થઈ ગયા નાના નાના પીસીસ થઈ ગયા આ નાના નાના પીસીસ થઈ ગયા એટલે આ પીસને કહો કહેવાય હજી પણ ઇન્ડિયા વોઝ અ પાર્ટ ઓફ ઓસ્ટ્રેલિયા એટલે એને કહેવાય ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ ઇન્ડિયો ઓસ્ટ્રેલિયન પ્લેટ નાઉ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ આફ્ટર બીંગ સેપરેટેડ ફ્રોમ ધ ગોડવાના લેન્ડ ટુવર્ડ્સ ધ નોર્થ હવે એ પ્લેટ ક્યાં જવા લાગી એ સાઉથમાં હતી પણ આખી પ્લેટ એ ધીમે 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 સરકીને નોર્થમાં જવા લાગી હવે નોર્થમાં તો કઈ પ્લેટ હતી હવે આખી ઇન્ડિયો ઓસ્ટ્રેલિયન પ્લેટ છે નોર્થમાં જવા લાગી અને નોર્થમાં હતી યુરેશિયન પ્લેટ યુરેશિયન મતલબ યુરોપ અને એશિયાનું મિક્સચર એને યુરેશિયન પ્લેટ કહેવાય એટલે કે જે આ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ એક ધીમે ધીમે આ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ છે નોર્થમાં જવા લાગી અને યુરેશિયન પ્લેટ સાથે અથડાઈ અથડાય એટલે જે જગ્યાએ બે પ્લેટ અથડાય તો ત્યાં શું થઈ ગયું માઉન્ટેન થઈ ગયું કે જેને આપણે હિમાલયન માઉન્ટેન કહીએ છીએ ધીસ નોર્થવર્ડ ડ્રિફ્ટ રિઝલ્ટ ઇન ટુ કોલોઇઝન એટલે કે નોર્થમાં ગયું એટલે કોની સાથે કોલોઇઝન થયું પ્લેટ વિથ અ મચ લાર્જર યુરેશિયન પ્લેટ ડ્યુ ટુ ધીસ કોલોઇઝન ધ સેડિમેન્ટરી રોક વિચ વર એક્યુમ્યુલેટેડ ઇન ધ જીઓ સિનક્લાઇન એટલે કે બંને જે પ્લેટ જે અથડાઈ એનાથી કંઈક તો જે સેડિમેન્ટ રોક બન્યા હશે ને એનાથી જે સેડિમેન્ટરી રોક છે એ એના નાના નાના પીસીસ થયા હશે તો એ જે એની બંને સાઈડ સ્પ્રેડ થઈ ગયા નોન એઝ ટેથીસ વર ફોલ્ડેડ ઇન ટુ ફોર્મ ઓફ અ માઉન્ટેન એટલે કે પહેલાં શું હતું તમને એ બી સમજાવું કે પહેલાં જે યુરેશિયન પ્લેટ અને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ હતું એની વચ્ચે તો જગ્યા હતી એ માઉન્ટ એક દરિયો હતો એટલે અને ધીમે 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 આ પ્લેટ એકબીજાની નજીક જવા લાગી એટલે કે પહેલાં જે સી હતો એને તેથીસ સી કહેવાય હવે તેથીસ સી હતું એની જગ્યાએ હવે બંને મિક્સ થઈ ગયો અને ત્યાં માઉન્ટેન બની ગયો એટલે આ હિમાલયા એટલે કે આજે જ્યાં હિમાલયા છે ત્યાં 5 મિલિયન્સ યર્સ પહેલાં શું હતું સી હતો અને એ સીનું નામ હતું તેથીસ સી વોઝ ફોલ્ડેડ ટુ ફોર્મ ધ માઉન્ટેન સિસ્ટમ ઇન વેસ્ટર્ન એશિયા એન્ડ હિમાલયા એટલે ઇન્ડિયા એશિયાની વેસ્ટમાં એશિયાની જે એશિયા છે એની વેસ્ટમાં અને ઇન્ડિયાની નોર્થમાં બીકમ હિમાલયા હિમાલયન અપલિફ્ટ આઉટ ઓફ ધ તેથીસ સી એટલે કે પહેલાં સી હતું દરિયો હતો પણ બંને પ્લેટ એકબીજા સાથે અથડાઈ એટલે કે જ્યાં સી છે ત્યાં આજે હિમાલયા થઈ ગયું એન્ડ સબસિડેન્સ ઓફ ધ નોર્થન પ્લેન્ક ઓફ ધ પેનિન્સ્યુલર પ્લેટ્યુ રિઝલ્ટ ઇન ધ ફોર્મેશન ઓફ લાર્જ બેઝિન એટલે હિમાલયન અપલિફ્ટ એટલે હિમાલયા તો અપલિફ્ટ થઈ ગયું કઈ જગ્યાએ તેથીસ સી એન્ડ સબસિડેન્સ ઓફ ધ નોર્થન ફ્લેન્ક
ऑफ द पेनिनसुलर प्लेट्यू, यानी नॉर्थन प्लेन पेनिनसुलर प्लेट्यू, ए सबसिडेंस थी गयु. सबसिडेंस एट थोड़ू ऊंचू थी गयु, सबसाइड थी गयु, एट थोड़ू ऊंचू थी गयु. एट्ले आ हिमालय है અને આ નીચેનું જે પેનિન્સ્યુલર પ્લેટ્યુ એ પણ થોડું હાઈ થઈ ગયું, એટલે આ થોડું ડાઉન થઈ ગયું, જેને પ્લેન રીજન કહેવાય. રિઝલ્ટ ઇન ધ ફોર્મેશન ઓફ લાર્જ બેઝિન. બેઝિન મતલબ પ્લેન. પ્લેન ક્યાં છે? હિમાલયા પણ ઉપર થઈ ગયું અને જે પેનિન્સ્યુલર પ્લેટ્યુ છે એ પણ થોડું રેઝ થઈ ગયું. રેઝ થઈ ગયું એટલે પ્લેટ્યુ અને આ માઉન્ટેન, પ્લેટ્યુ અને માઉન્ટેનની વચ્ચે તો પ્લેન છે, જેને નોર્થન ફર્ટાઇલ પ્લેન કહેવાય. એ બી તમને બતાવું. નોર્થન પટાઈલ પ્લેન એટલે કે આ હિમાલયા છે એ માઉન્ટેન થઈ ગયું, અને આ જે નોર્થન પાર્ટ છે જેને પેનિન્સ્યુલર પ્લાટ છે એ પણ થોડું સબસાઇડ થઈ ગયું, એટલે આ પણ થોડું રેઝ થઈ ગયું. અને માઉન્ટેન તો રેઝ હોય પણ એની વચ્ચેની આ જગ્યા છે જે નોર્થન પ્લેન કહેવાય. ધેર ઇઝ અ ફોર્મેશન ઓફ નોર્થન પ્લેન, રિઝલ્ટ ઇન ધ ફોર્મેશન ઓફ લાર્જ બેઝિન, યાની નોર્થન પ્લેન. ઇન ડ્યુ કોર્સ ઓફ ટાઈમ, એટલે કે વિથ ધ પેસેજ ઓફ ટાઈમ, ધીસ ડિપ્રેશન, એટલે પહેલાં તો ત્યાં બહુ ખાડો હતો, બહુ ડિપ્રેશન હતું, પણ ગ્રેજ્યુઅલી ગોટ ફિલ્ડ વિથ ડિપોઝિશન ઓફ સેડિમેન્ટ્સ. એટલે જે હવે એ એરિયામાં તો શું થાય છે, જે હિમાલયાસ છે એમાંથી બધી રિવર નીકળે છે તો એની સાથે સેડિમેન્ટ લઈને આવે, એટલે કે બહુ ડિપ્રેશન હતું એ ધીમે ધીમે ફિલ થવા લાગ્યું, ભરાવા લાગ્યું. By the rivers flowing from the mountain in a north and peninsular plateau in the south. So, a flat land of extensive alluvial deposit. એટલે ત્યાં આગળ ધીમે ધીમે જમીન કેવી થવા લાગી? ફ્લેટ થવા લાગી. Extensively alluvial. Extensively એટલે too much. Alluvial એટલે fertile deposit from the river. Leads to the formation of northern plain. એટલે ખબર પડી mountain કેવી રીતે બન્યો, નોર્થન પ્લેન કેવી રીતે બન્યું. નાઉ ધ લેન્ડ ઓફ ઇન્ડિયા ડિસ્પ્લેસ ગ્રેટ ફિઝિકલ વેરિએશન. જિયોલોજિકલી ધ પેનિન્સ્યુલર પ્લેટ્યુ કન્સ્ટિટ્યુટ્સ વન ઓફ ધ એન્શિયન્ટ લેન્ડમાર્ક. એટલે ઇન્ડિયાનો હજી પણ જે પેનિન્સ્યુલર પ્લેટ્યુ છે એ તો ગોડવાના લેન્ડનું જ છે. હિમાલયા નવો બન્યો ને, તો જે પેનિન્સ્યુલર પ્લેટ્યુ છે આજનું ઇન્ડિયાનું, જે સદર્ન પ્લેટ્યુ છે, જે ટ્રાયંગલ શેપ છે ઇન્ડિયાનો, એ તો બહુ એન્શિયન્ટ લેન્ડમાર્ક છે. On the earth's surface, it was supposed to be one of the most stable land block. The Himalaya and the northern plain are the most recent landform. એટલે કે ઇન્ડિયાની અંદર જે હિમાલય અથવા તો જે નોર્થન પ્લેન છે, જેની અંદર દિલ્હી છે, આગ્રા, દિલ્હી, જે જ્યાંથી બધી રિવર્સ પાસ થાય છે, ગંગા, યમુના, બ્રહ્મપુત્ર, જે ઇન્ડિયાનું જે નોર્થન પ્લેન છે, જે મોસ્ટ ફર્ટાઇલ પ્લેન ઓફ ઇન્ડિયા, જે રિસેન્ટલી બન્યું છે. રિસેન્ટલી એટલે 5 મિલિયન યર્સ પહેલાં. From the view of geology, Himalayan mountain form an unstable zone. એટલે આજે પણ એ અનસ્ટેબલ છે. આપણે એમ કહીએ કે અત્યારે હિમાલયા છે તો 5 મિલિયન યર્સ પછી ત્યાં આગળ દરિયો બી હોય, કારણ કે એ આજે પણ એની જે પ્લેટ છે એ હલે છે. The two mountain system of Himalaya represent a very youthful topography with high peak, ડીપ વેલી એન્ડ ફાસ્ટ ફ્લોઈંગ રિવર. એટલે કે હિમાલયા જે નોર્થન પ્લેન છે એમાં કયો ટોપોગ્રાફી, ટોપોગ્રાફી એટલે ડિફરન્ટ ડિફરન્ટ લેન્ડ માર્ક્સ હોય. 10th સ્ટેન્ડર્ડમાં ICSE બોર્ડની અંદર ટોપોગ્રાફી એ 20 માર્ક્સનું પૂછાય છે. જેવી રીતે મેપ પૂછાય છે એવી રીતે ટોપોગ્રાફી પૂછાય. તો ઇન્ડિયાના નોર્થમાં જે હાઈ પીક્સ છે, ડીપ વેલી એન્ડ ફાસ્ટ ફ્લોઈંગ રિવર્સ, હવે બંને ચેપ્ટરના મેપ વર્ક છે હું તમને એક સાથે કરાવી દઈશ. આફ્ટર કમ્પ્લીટિંગ ધીસ ચેપ્ટર, two chapter map work will be, we will do together. Now northern plains are formed of alluvial deposit. The peninsular plateau is composed of igneous and metamorphic rock. એટલે કે ઇન્ડિયાનો જે સૌથી ઉપરનું જે આ પ્લેન છે એમાં જુઓ છો ડિફરન્ટ ડિફરન્ટ રિવર્સ આર ઇમર્જ ફ્રોમ ધ હિમાલયા, ગંગા, યમુના, બ્રહ્મપુત્ર, કાવેરી, ડિફરન્ટ ડિફરન્ટ લેન્ડ રિવર્સ ઇઝ ઇમર્જ ફ્રોમ હિમાલયા. સો ધીસ લેન્ડ, નોર્થન લેન્ડ ઇઝ વેરી ફર્ટાઇલ બિકોઝ રિવર ડિપોઝિટ ફર્ટિલિટી ઓન ધ બોથ ધ સાઈડ ઓફ પ્લેન. પણ જે નોર્થ, જે સદર્ન પાર્ટ છે, જે પેનિન્સ્યુલર પ્લેટ્યુ છે, તો જે ઇન્ડિયાનો જે સદર્ન પાર્ટ છે એ તો કોઈ
આ પ્લેટ્યુ છે ઇન્ડિયાનું જે સાધન પાઠ છે, તો આ કેનાથી બનેલું છે? એ કોઈ ફર્ટાઇલ રિવરથી નથી બન્યું, તો આ લેન્ડ શેનાથી બનેલી છે? ઇગ્નિયસ રોક. ઇગ્નિયસ રોક એટલે જે વોલ્કિનોમાંથી જે બહાર આવે જે પણ મટીરિયલ, અને વિથ ધ પેસેજ ઓફ ટાઈમ એ ઠંડુ પડે અને એમાંથી જે રોક બને એને ઇગ્નિયસ રોક કહેવાય. એટલે કે સદન મોસ્ટ પાર્ટ છે એની લેન્ડ છે એ ઇગ્નિયસ રોકની બનેલી છે. ઓર મેટામોર્ફિક રોક. મેટામોર્ફિક રોક એટલે જેના ઓરિજિનલ રોકમાં, એ બહુ લોઅર સ્ટેન્ડર્ડમાં તમે ટાઈપ ઓફ રોક ભણ્યા છો, ઇગ્નિયસ રોક, મેટામોર્ફિક રોક, સેડિમેન્ટરી રોક, ઇઝ અ ડિફરન્ટ કાઇન્ડ ઓફ ધ રોક વિચ જેન્ટલી રાઇઝિંગ હિલ્સ એન્ડ વાઇડ વેલીઝ. એટલે સાઉથમાં શું હોય, બહુ હાઈ માઉન્ટેન નથી પણ જેન્ટલી રાઇઝિંગ હિલ્સ આર અરાવલી હિલ્સ આર લોકેટેડ ઇન પેનિન્સ્યુલર રિજન, સાઉથન પાર્ટ ઓફ ઇન્ડિયા. નાઉ મેજર ફિઝિયોગ્રાફિક ડિવિઝન્સ. Major physiographic divisions. The physical features of India can be grouped under the following physiographic divisions. For instance, Himalayan mountain. Himalayan mountain, northern plain, peninsular plateau, desert, coastal plain and island. હું તમને બધા ફીચર્સ બતાવું ઇન ઇન્ડિયન મેપ. જો આ કહેવાય નોર્થન માઉન્ટેન રેન્જ, નોર્થન પ્લેન, સદન પ્લેટ્યુ. સદન પ્લેટ્યુ આ જે પાર્ટ છે સદન પ્લેટ્યુ. કોસ્ટલ પ્લેન, જે કોસ્ટલ એટલે દરિયાની બાજુમાં છે અને એ પ્લેન છે તો કોસ્ટલ પ્લેન. ડેઝર્ટ એરિયા, જે ગ્રેટ ઇન્ડિયન ડેઝર્ટ, ડેઝર્ટ એરિયા. ધેન આઇલેન્ડ, લક્ષદ્વીપ એન્ડ અંદમાન નિકોબાર આઇલેન્ડ. તો ટોટલ કેટલા ટાઈપના ફીચર્સ છે ઇન્ડિયામાં? ટોટલ 6 ટાઈપ્સ ઓફ એન્ડ કોસ્ટલ પ્લેન થઈ ગયા ને, ઇન્ડિયન ડેઝર્ટ, પેનિન્સ્યુલર પ્લેટ્યુ, હિમાલયન, નોર્થન પ્લેન, પેનિન્સ્યુલર પ્લેટ્યુ, ઇન્ડિયન ડેઝર્ટ, કોસ્ટલ પ્લેન એન્ડ આઇલેન્ડ્સ. ધીઝ આર ધ ડિફરન્ટ ડિફરન્ટ લેન્ડ ફોર્મ ઓર અ ફિઝિયોગ્રાફિક ડિવિઝન ઓફ ઇન્ડિયા. નાઉ ધ ફર્સ્ટ ઇઝ હિમાલયન માઉન્ટેન. ચલો આજે કરવું છે કે ગુજરાત બોર્ડવાળાને તો પતાડી દીધું હિમાલયન માઉન્ટેન મેં. ચલો અહીંયા રાખીએ હિમાલયન માઉન્ટેન, કે હિમાલયન માઉન્ટેન પતાવી આજે, ઓકે? તો હજી પણ બહુ મોટું છે, પતશે નહીં. ચલો અહીંયા રાખીએ છે આજે.